દરેક ગૃહિણીનો પ્રશ્ન એ હોય છે કે સાંજે શું બનાવવું. તો આજે સાંજે બનાવી શકાય તેવું એક અલગ જ સ્વાદનું અફઘાની સ્ટાઇલ આખા બટેટાના શાક સાથે ઘીમાં શેકેલી ગોબા ભાખરી અને સંભારો બનાવીએ, જે સાંજે જમવામાં બધાને ભાવે અને પેટ પણ ભરાય. બનાવવાની શરૂઆત આપણે અહીં 10 થી 12 નાની સાઇઝના બટેટાને, જેને આપણે બટેટી કહીએ છીએ ને, તેની છાલ કાઢી અને પાણીમાં રાખ્યા છે, જેથી બટેટી છે તે કાળી ના પડે. અફઘાની સ્ટાઇલ બટેટાનું શાક બનાવવા માટે લોખંડની કઢાઈ લઈશું. તો ગેસની લો ફ્લેમ પર લોખંડની કઢાઈમાં લગભગ 6 થી 7 ટેબલસ્પૂન તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય છે ને એ દરમિયાન પાણીમાં રહેલા બટેટાને પાણીમાંથી નિતારી એક કિચન ટોવેલ પર લઈ લઈશું. બધા બટેટા ઉમેરાઈ જાય ને એટલે હવે ટોવેલ વડે જ બટેટાને કોરા કરી લઈશું. સહેજ એવા લૂછતા બટેટા તરત કોરા થઈ ગયા છે. બીજી સાઈડ તેલ ગરમ થઈ ગયું છે, તો ગરમ થયેલા તેલમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. ગરમ તેલમાં જીરું તુરંત જ ફૂટવા લાગે છે એટલે તેમાં કોરા કરેલા આખા બટેટા ઉમેરી દેવાના છે. બધા બટેટા કઢાઈમાં ઉમેરાઈ જાય ને એટલે તેમાં લગભગ 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. અત્યારે વધારે એક પણ મસાલો ના કરતા ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું અને આ રીતે લોખંડની કઢાઈમાં તવેથા વડે સતત મિક્સ કરતા જઈ બટાટાને સાતળશું. આ શાકને અફઘાની સ્ટાઇલનું શાક કેમ કહે છે તે મને નથી ખબર, પણ અહીં બટેટા બાફવામાં કે પછી બટેટાના આ શાકમાં ક્યાંય પણ પાણી નથી વપરાતું. સતત આ રીતે વધારે તેલમાં બટેટાને ફક્ત અને ફક્ત સાતળવાના છે અને લોખંડની કઢાઈમાં આ રીતે સાતળતા આખા બટેટા ચડી જાય છે અને ઉપરથી ક્રિસ્પી પડ સાથે અંદરથી એકદમ સોફ્ટ અને ખૂબ જ મીઠાશવાળા બને છે. સતત મિક્સ કરતા જઈ બટેટાને આ રીતે સાતળતા લગભગ 4 થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે સાથે એક અલગ જ રીતે બનતી ક્રિસ્પી પડવાળી ભાખરીનો લોટ બાંધી લઈએ. જેના માટે મેં અહીં 1 વાટકી ઘઉંનો રોટલી માટેનો લોટ હોય ને તે ઝીણો લોટ એક પોળા બાઉલમાં લીધો છે. આ લોટમાં આજે આપણે મોણ તરીકે તેલના બદલે 1.5 ચમચી દૂધની મલાઈ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. હવે મલાઈ અને મીઠાને લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના છે, જેથી લોટમાં સરસ ભળી જાય. બધું મિક્સ થઈ જાય ને એટલે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ ભાખરી માટે કડક લોટ બાંધી લેવાનો છે. નોર્મલી આપણે ભાખરીમાં મોણ તરીકે તેલ વધારે ઉમેરતા હોઈએ છીએ, જેથી ભાખરી છે ને તે બિસ્કિટ જેવી ફરસી બને. પણ તમે એક વખત આ રીતે તેલના બદલે મોણ તરીકે દૂધની મલાઈ ઉમેરી ભાખરી બનાવજો. ભાખરી એકદમ અંદરથી ફરસી અને માખણ જેવી સોફ્ટ બને છે. અહીં ભાખરી માટેનો કડક લોટ બંધાઈ ગયો છે. આજે ઉપરથી ક્રિસ્પી ભાખરી બનાવવાના છીએ, માટે આટલા લોટમાંથી નાની સાઈઝના ભાખરીના લુવા બનાવી લઈશું. અહીં મેં આટલા લોટમાંથી 4 ભાખરીના લુવા બની અને તૈયાર કર્યા છે. લુવા બની જાય ને એટલે થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દઈશું. સાથે સાથે આ શાકને પણ સતત મિક્સ કરતા જઈ અને સાતળતા રહીશું. શાક સાતળતા હતા ને તેની સાથે સાથે અહીં મેં 2 લીલા મોળા મરચાં લીધા છે, તો મરચાંને આ રીતે ગોળ ટુકડામાં કટ કરી લઈશું. આ મરચાં સ્વાદમાં સાવ મોળા હોય છે એટલે બીજ કાઢવાની જરૂર નથી રહેતી. મરચાં સમારાઈ જાય ને એટલે વચ્ચે વચ્ચે શાકને પણ સાતળતા રહીશું. શાક સાતળતા સાથે ગેસની બીજી ફ્લેમ પર એક પેનમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. તેલ ગરમ થઈ જાય ને એટલે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન સૂકી મેથી પણ ઉમેરી દઈશું. 1/8 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. મરચાંના વઘારમાં મેથીનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. વઘારમાં રાઈ જીરું સતળાય અને મેથીની સુગંધ આવવા લાગી છે તો તુરંત જ તેમાં સમારેલા મરચાં ઉમેરી દેવાના છે. મરચાં ઉમેર્યા પછી સાથે સાથે બીજી સાઈડ કઢાઈમાં બટેટા પણ સાતળતા રહીશું. હવે આ મરચાંનો મસાલો કરી લઈએ. તો વઘારેલા મરચાંમાં 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું. બધું એક વખત હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને સાથે 1 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દેવાની છે. હવે ફરીથી બધા મસાલા મિક્સ કરી માત્ર અડધી મિનિટ માટે મરચાંને સાતળશું અને સાથે સાથે સતળાતા બટેટાને પણ મિક્સ કરતા જઈશું. મરચાંમાં મસાલાની સુગંધ આવવા લાગી છે તો હવે તેમાં 1 ટીસ્પૂન દહીં ઉમેરી દેવાનું છે. દહીં સતળાતા મરચાંમાં મિક્સ કરી માત્ર અડધી મિનિટ સાતળશું. જો ક્યારેય પણ વઘારેલા મરચાંમાં દહીં ના ઉમેર્યું હોય ને તો એક વખત દહીં ઉમેરી અને મરચાં બનાવજો. દહીંની ખટાશ અને ક્રીમીનેસથી મરચાંમાં એક અલગ જ સ્વાદ અને ફ્લેવર આવે છે, જે મરચાંને વધુ સ્વાદિષ્ટ બનાવે છે. મરચાં બનીને અને તૈયાર થઈ ગયા છે તો તેને સાઈડમાં રાખી દઈશું. અહીં બીજી સાઈડ બટેટાને ગેસની મીડિયમ ફ્લેમ પર મિક્સ કરી સાતળતા લગભગ 12 થી 13 મિનિટ જેવો સમય થયો છે.
બટેટાનું ઉપરનું પડ છે ને તે ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યું છે અને ચપ્પુ વડે બટેટાને ચેક કરતાં ચપ્પુ ઇઝીલી બટેટામાં જતું રહે છે. એટલે કે બટેટામાં ઉપર ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન પડ સાથે અંદર સુધી બટેટું ચડી ગયું છે. બસ બટેટા અંદર સુધી ચડી જાય ને એટલે હવે 5 થી 6 લીલા મરચાના ડીટીયા દૂર કરી આખા મરચાં જ આ રીતે સતળાતા બટેટામાં ઉમેરી દઈશું. મરચાં ઉમેરાઈ જાય ને એટલે ફરી તેને મિક્સ કરી અને બટેટા સાથે સાતળશું. આ શાકમાં લસણ ડુંગળી એવું કાંઈ પણ વપરાતું નથી. આ રીતે લોખંડની કઢાઈમાં સતળાતા આખા બટેટામાં આખા મરચાં સતરાય ને ત્યારે અલગ જ ફ્લેવર સાથેનું શાક તૈયાર થાય છે. અહીં જુઓ મરચાં સાથે બટેટા સતળાતા મરચાં તળાઈ અને ફૂટવા લાગ્યા છે અને બટેટાનું પડ પણ વધારે ગોલ્ડન બ્રાઉન થયું છે. બસ મરચાં સરસ સતરાઈ જાય ને એટલે અહીં 1 ટમેટાની પ્યુરીને આ શાકમાં ઉમેરી દેવાની છે. ટમેટો પ્યુરી ઉમેર્યા પછી બટેટા અને મરચાં સાથે મિક્સ કરતા જઈ અને સાતળવાની છે. માત્ર અડધી મિનિટ ટમેટો પ્યુરી સાતળ્યા પછી હવે શાકમાં મસાલો કરશું. જેના માટે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 2 ટીસ્પૂન ધાણાજીરું પાવડર ઉમેરશું. તેની સાથે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરી દેવાનું છે. અને અહીં થોડું એવું જ મીઠું ઉમેરશું કારણ કે બટેટા વઘાર્યા હતા ને ત્યારે આપણે મીઠું ઉમેરેલું જ છે. સાથે 1 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દઈશું. મસાલો ઉમેરાઈ જાય ને એટલે તુરંત જ મસાલાને બટેટા સાથે મિક્સ કરી અને સાતળવાના છે. અહીં આપણે શાક વઘાર્યું ત્યારથી ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી છે જેથી લોખંડની કઢાઈમાં બધું ક્રિસ્પી સતળાય એક અલગ જ ફ્લેવરનું શાક બને છે. બટેટા મરચાં સાથે મસાલા મિક્સ થઈ જાય અને સતળાય ને એટલે સુગંધ આવવાની શરૂઆત થાય છે. એટલે આ શાકમાં આપણે 2 ટેબલસ્પૂન દહીં ઉમેરી દઈશું. અહીં દહીં છે ને તે બહુ ખાટું પણ નહીં અને સાવ મોળું પણ નહીં તેવું ઉમેરવાનું છે જેથી શાકમાં દહીંની ખટાશ સાથે એક ક્રીમીનેસ આવે. દહીંને પણ સતળાતા શાકમાં બરાબર મિક્સ કરી દીધું છે. માત્ર અડધી મિનિટ દહીં સાથે શાક સતળાતા હવે ખૂબ જ સરસ ફ્લેવર શાકમાંથી આવી રહી છે. તો હવે છેલ્લે માત્ર 1 ચમચી મલાઈ આ શાકમાં ઉમેરી દઈશું. મલાઈ ઉમેર્યા પછી માત્ર અડધી મિનિટ વધારે શાકને સાતળશું. મલાઈને લીધે આ શાકમાં એકદમ રિચનેસ આવે છે અને શાક પ્રોપર સતરાઈ જાય છે. જો મલાઈ ના હોય ને તો અમૂલ ફ્રેશ ક્રીમ આવે ને એ પણ વાપરી શકાય છે. શાક હવે પ્રોપર સતરાઈ ગયું છે એટલે તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. બસ આ સમયે શાકમાં સમારેલી કોથમીર પણ ભભરાવી દઈશું. એક અલગ રીતથી અફઘાની સ્ટાઇલ આખા બટેટાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અલગ રીતે શેકી અને ભાખરી પણ બનાવી લઈએ. તો તેના માટે ભાખરીના તૈયાર કરેલા લુવામાંથી એક લુવાને પાટલી પર લઈ લઈશું. હવે લુવાની કિનારી વાળી અને આ ભાખરી તૈયાર કરી લેવાની છે. અહીં આપણે નાનીથી મીડિયમ સાઇઝની ભાખરી વણી અને તૈયાર કરી લેવાની છે. ધીમે ધીમે કરતાં ભાખરી વણાઈ જાય ને એટલે હવે વેલણની મદદથી આ રીતે ભાખરીમાં ડિઝાઇન બનાવશું. આ રીતે ડિઝાઇન બનાવવાથી આ ભાખરીને ગોબા ભાખરી કહે છે. અને વેલણથી ભાખરીની ડિઝાઇન ના બનાવી હોય ને તો ઘણા લોકો આંગળી અને અંગૂઠાની મદદથી આખી ભાખરીમાં ડિઝાઇન પાડતા હોય છે. તેને પણ ગોબા ભાખરી કહેવાય છે. આખી ભાખરીમાં ડિઝાઇન બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની લો ફ્લેમ પર માટીની આવી નોનસ્ટિક તાવડી ગરમ કરવા રાખી છે. તો તેમાં વણેલી ભાખરી છે ને તે ઉમેરી દઈશું. માટીની નોનસ્ટિક તાવડીની ખાસિયત એ છે એક તો આ તાવડી માટીમાંથી બનેલી હોય છે અને તેમાં રોટલી, ભાખરી, પરોઠા, થેપલા બધું તાવડીમાં શેકી શકાય છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું કહેવાય છે. સાથે સાથે તેમાં ઘી તેલ ઉમેરી થેપલા પરોઠા પણ બનાવી શકાય છે. અને આજે આપણે એ જ રીતે ભાખરી બનાવવાના છીએ. ગેસની લો ફ્લેમ પર ભાખરીમાં એક સાઈડ થોડી એવી શેકાય અને ગોલ્ડન બ્રાઉન કલર થવા લાગે ને એટલે ભાખરીની સાઈડ ચેન્જ કરી દઈશું. સાઈડ ચેન્જ કરી આ શેકાતી ભાખરીની આજુબાજુ ઘી ઉમેરી દઈશું અને ઉપર તરફ પણ ઘી લગાવી દઈશું. હવે લાકડાના પ્રેશર વડે પ્રેસ કરતા જઈ ભાખરીને બધી સાઈડ શેકવાની છે. આ રીતે ઘી ઉમેરી ભાખરી શેકવાથી ભાખરીનું ઉપરનું પડ છે ને તે એકદમ ક્રિસ્પી થાય છે. સાથે સાથે અંદરથી મલાઈના મોણને લીધે આ ભાખરી ફરસી પણ એટલી જ થાય છે. આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને ભાખરીને પ્રેસ કરતા જઈ આપણે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન ભાખરી શેકવાની છે.
આ રીતે મલાઈના મોણ સાથે અને શેકવા સમયે ઉપરથી ઘી ઉમેરી હજી સુધી જો તમે ભાખરી ના બનાવી હોય ને તો એક વખત ભાખરી જરૂરથી બનાવજો. તો જ તમને ખ્યાલ આવશે કે આ ભાખરી સાદી ભાખરી કરતાં કેટલી અલગ અને વધારે ક્રિસ્પી અને ફરસી થાય છે. આજે તો આપણે ભાખરી સાથે શાક બનાવ્યું છે, પણ આવી બનાવેલી ભાખરી તો આપણે સાથે કંઈ પણ ન હોય ને તો બિસ્કિટની જેમ એમનેમ પણ ખાઈ શકીએ છીએ. અહીં બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલર સાથે ક્રિસ્પી ભાખરી શેકાઈ ગઈ છે. તો હવે ભાખરીને તાવડીમાંથી એક ડીશમાં લઈ લઈશું અને બીજી ભાખરી પણ શેકવા ઉમેરશું. બીજી ભાખરી બની જાય ને એટલે થાળીમાં ગરમા ગરમ અફઘાની સ્ટાઇલનું બટેટાનું શાક પીરસી લઈશું. લસણ ડુંગળી વગરનું આ બટેટાનું શાક ખૂબ જ અલગ સ્વાદનું અને વધારે સ્વાદિષ્ટ બને છે. તેની સાથે લીલા મરચાંનો દહીંવાળો સંભારો પણ પીરસી દઈશું અને છેલ્લે સાથે ઘીમાં શેકેલી ગોબા ભાખરી પણ પીરસી દઈએ. અલગ રીતથી બનેલા આ સંપૂર્ણ ડીશ જો તમે સાંજે જમવામાં મળી જાય ને તો બીજું આપણને કાંઈ પણ ના જોઈએ. તો ફ્રેન્ડ્સ, આજે અલગ રીતથી બનેલા શાક ભાખરીની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે સાથે હા, એક વખત તો આ રીતે શાક અને ભાખરી તો બનાવજો જ. પછી મને કહેજો કે આ થાળીનો સ્વાદ તમને કેવો લાગ્યો. સાથે જ આવી અનેક અવનવી ઉપયોગી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારી દરેક રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી